जय सियाराम, जय सनातन। मित्रो, एक लोक साहित्य नो बहु जूनो दुहे से हिरेन भाई, के धर जाता धर्म पलनता अने त्रियान पड़नता ताव, आ त्रणे टाळा मरण ना एमा कोण रंक अने कोण राय। आ त्रण जग्याए कोई राव नो गणाय, कोई रंक नो गणाय, एक धर्म माटे, एक धरा माटे अने एक आपणा सर्जन उपर घा पड़तो होय तो एनी माटे माथा देवा त्यार थई जवू जोईए। तो के विवाद मां आवू, विवाद करवो, ई कोई बोलू नथी आपणू, અને મને કોને વિવાદમાં આવ્યા કેવા એ ખ્યાલ નથી, બરોબર? પણ આજે એક મેં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુનો વિડીયો જોયો, બરોબર? આમ તો પૂજ્ય ભાઈશ્રીના મુખે સાંભળેલું મેં કે મને મારી માએ એટલું શીખવાડ્યું છે કે હું જેમ તારી જનેતા સૌ, એમ બીજાએ બીજી સ્ત્રીઓ પણ કોઈકની કોઈની જનેતા હોય છે, બરોબર? તો જેટલું માન હું મારી જનેતાને દઉં છું એટલું જ બીજી જનેતાને દેવો જોઈએ, પણ એનો અર્થ એવો નથી કે મારી માને મેકીને બીજાને પગે લાગવું, માથું નમાવવાનો હક તો ફક્ત મારી માને જ હોય છે મારે। એ જ રીતે એક સ્વામિનારાયણ સંપ્રદાયનો વિડીયો જોયો તો એ સ્વામીજી એમ કહે છે કે ખોડિયારમાં છે એને ભગવાન સ્વામિનારાયણ ભગવાને એ રંગથી નાતા હતા ધૂળેટીમાં, એ રંગવાળા કપડાં લઈ અને એક પગીની વાડીએ ગયા અને ન્યાસજનીના કપડાં નિશ્વીન માતાજીને એ સાંટણા સાંટ્યા, એમાં માતાજીએ એમ કીધું કે હવે એ આપણા સત્સંગમાં ભળી ગયા। હવે હું તમને એ વિડીયો બતાવું કે કુળદેવી માં પાછા નારાજ થઈ જાય તો નારાજ ન થાય, પગે લાગે કે આ એક પુરુષોત્તમ નારાયણ નો ઉપાસક આ મારો અહી ભગત થયો છે, મારો જે હતો પરંપરાનો ભગત એ પુરુષોત્તમ નારાયણ નો થયો છે, તેને તો આનંદ થાય, નહી તો જોબન પગી ઉપર ખોડિયાર માં કુરાજી થવા જોઈએ ને, ક્યાં આવું ક્યાંય આવે? આમ છે એ તો રાજી થાય, એ જો ખોડિયાર માં નહીં પ્રસાદી ના કર્યા, મહારાજ નાવા ગયા રંગોત્સવ કરી જોબન પગીન ખેતરમાં કુવે, એટલે મહારાજ કે આ કોણ છે? તો કે મહારાજ અમારે કુળદેવી, કે મહારાજે પૂછ્યું તો કે આ તો અમારા કુળદેવી છે, એટલે મહારાજે જે કપડા ભીના હતા ને એ રંગ નિસવીને માતાજી ઉપર છાંટ્યો કે હવે તમારા કુળદેવીને સત્સંગી કર્યા અમે। મહારાજ કે અરે ભગત, ખોડિયારમાં સત્સંગી થયા। મિત્રો, તમે જોયો ને વિડીયો, આવું અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ બોલતા હોય છે, જે સનાતન ધર્મીઓને કાયદેસર ઠેસ પહોંચે એવું બોલે છે, અને ઘણી વાર આવા વિવાદનું ખબર ન હોય પણ ક્યારેક ક્યારેક એવા ફોટા મેકતા હોય કે ભગવાન સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજને ભોળાનાથ છે એ કંઈક સીધું દેવા આવ્યો હોય। આ લીધે સ્વામિનારાયણ સંપ્રદાયના હિસાબે સનાતન હિન્દુઓના જે સંતો છે અવારનવાર આક્રોશમાં આવતા હોય છે। ઘણી વાર એમ કે અમે માતાજીની નવરાત્રી કરીએ છીએ, અમે માતાજીને માનીએ છીએ, અમારે નવરાત્રી ઉત્સવ હોય આવું કઈ, અને લાખો સનાતની જે ભોળા હિન્દુઓ છે એ જાતા જ હોય છે, વળી પાછા આના હાથ લોકો આવું બોલતા હોય છે કે ઘનશ્યામ મહારાજે રંગવાળા કપડાના સાટણા માતાજી ઉપર એમ એના નાયેલા કપડાં ઉડાડીને આવી રીતનું કે એને સત્સંગમાં ભેળવા, તો આવું બધું ન હાલે સાહેબ, આ કાંઈક તમે રીત રાખો। અને આ સ્વામિનારાયણના સાધુ વિદેશમાં નોનવેજ એટલે કે મટનની હોટલનું ઓપનિંગ કરતા એના વિડીયો વાયરલ થયા છે, જુઓ આ લોકો પૈસા માટે કાંઈ પણ કરી શકે, એમ ગમે કરવું હોય કરી શકે, એટલે આવું બધું બંધ કરી દો। અને મારો હેતુ કોઈ એવો નથી ભાઈ કે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો કે શેર કરો, આ તો ફક્ત મને એવું લાગ્યું કે આ બોલવું જોઈએ આપણે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે। અને આ વિડીયાના સંદર્ભે આ માતાજી છે એ શું કહે છે સ્વામિનારાયણ સંપ્રદાયને તમે સાંભળો। એકવાર મેદાનમાં આવજે, પોલીસના પ્રોટેક્શનમાં રહીને અંદરથી વિડીયો બનાવીને મૂકે છે, પણ એકવાર જાહેરમાં આવી જા અને મેદાનમાં આવ્યા પછી અમારી માં જગદંબા જાનકીની જે આરાધના કરનારી સાધ્વી જો તને પીખી ન નાખે તો યાદ રાખજે તું એકવાર, કારણ કે માં જાનકી જગદંબાનું અપમાન અમારે કાળજા કંપી જાય છે તારા મુખે આવા શબ્દો સાંભળતા, કારણ કે તને બોલતા આવડે, કારણ કે તમે તો અસુરો છો, અસુરો શુક્રાચાર્યના વંશજો છો તમે, અને એટલે જ આવું બોલી શકો, બાકી આ બ્રહ્માંડની અંદર કોઈ જીવ આવું માં જગદંબા જાનકી વિશે ન બોલે। અને આજ પછી હવે યાદ રાખજે કે જયારે જાહેરમાં આવ્યો ને ત્યારે અમારા સંતો તો એક બાજુ રહેશે, પણ અમારી સાધ્વી તને એકવાર મેદાનમાં લાવીને ન મારે તો તું એકવાર યાદ કરજે, કારણ કે અમે કોઈ જેવી તેવી સાધ્વી નથી, અમે અખાડાની સાધ્વી છીએ,
અને એટલા માટે કંઈ અમે કોઈને અમને સામાન્ય ન ગણતા, કારણ કે અમ ભારત કી સન્નારી હૈ ના કિસી સે હારી હૈ અમ એક એક પર ભારી હૈ ક્યું ક્યુંકી હમ જલી હુઈ ચિંગારી હૈ યાદ રાખજે અને ફરી વાર જયારે બોલવું હોય ત્યારે વિચાર કરીને બોલજે આ વખતે હવે તારી ખેર નથી ઓમ નમો નારાયણ